મારા બાપ લુણકાને ઉગાવો થયો ખમા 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 જા ગોપી પટેલ આ ચિન્હ મહિનાનો સમય થાય ગોપી પટેલ તારા ઘેરે દીકરો યાકુતો માય છે લુણકાજી ગીરી દીધો સમય તો ગોપી પટેલ ના ઘેરે દીકરો હોય ગોપી પટેલ તો રાજી થયો પણ મારી માં લુણકી રાજી થઈ ગયો એટલા સમય વિયો ગયો મારી માં લુણકી કે છે રોતી રોતી ભાઈ કે ભલા મારી દેવીએ મને દીકરો ન દીધો મારા ભાઈ ના ઘેરે દીકરો ન દીધો ને એને પેટના ગણે જેને ગણે ઉછેરી મોટો કરે કેવું હરખ હશે સાહેબ ઓ મારી દેવીએ મને રાખનું રતન દીધું મારી માં લુણકી ગોપી પટેલ ના દીકરા ને ઉછેરી મોટો કરે મારી નાચ જે ગોપી પટેલ ના દીકરા ને ઉછેરી મોટો કર્યો ને આ પસલા સાહેબ મોટા થયા છે આ પસલા ને મારી નાચ કોઈનો પ્રેમ નથી મળ્યો થોડા થોડા હાટું થઈ તરસ્યા છે અમારું જગતમાં કોઈ નતું મારી દેવી અમારું જગતમાં કોઈ ન મળે મારા બાપ રૂપાઈ દેવી મનમાં રૂડકાઈ દેવી તેથી અમારો હાડ સાંભળી લો તમે અમારી દેવી બની ગઈ એ મારી માં લુણકી દીકરાને ઉછેરી મોટો કરે સાહેબ એવું બન્યું 20 વર્ષનો સમય થયો અને કંદોતર દીકરો ખેતરની માલપા કામ કરે હવા વેચની નાગણી એમ કહેવાય ગોપી પટેલના દીકરાને આગળ અને 20 વર્ષનો દીકરો ગોપી પટેલનો હોયો ગામની માલમાં હોપો પડી ગયો ગોપી પટેલનો દીકરો વિયો ગયો ગોપી પટેલનો દીકરો વિયો ગયો આ મારા બાપ લુણકાને મારી માં લુણકીને કોઈ ગામના માણસે કીધું લુણકા દાદા લુણકી માં તમને ખબર છે ગોપી પટેલનો દીકરો કે છે રામસરો પામ્યો છે મારી માં લુણકી ધરતી માથે ઢળી પડી મારી માં લુણકી ધરતી માથે ઢળી પડી તમારા બાપ લુણકા હામું જોઈને કીધું કે આઈ લે લુણકા હવે સલુકિયાના મુખ મેળાપ તો કરી લઈ દીકરા
અને બે માણા 80 ના માથે 8 વર્ષ થઈ ગયેલા હાથમાં ખોખરી લાકડી લઈ ધીરે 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 મારી માં લોણકી મારો બાપ લોણકો મહોલના ઝાપે આવ્યા ને તો દીકરાને નનામી જોઈ મારી માં લોણકી ધરતી માટે ઢળી પડી અને હા મારા બાપ લોણકા સામે જે મોરલો પળા માંડી ગયો ઓ તારનો તું કરું મંદીવી આવું તારનો તું કરું મને લુડગી નો જીવ લઈ લીધો હોત તો સારું હતું પણ આવું તારનો તું કરવું તારી માં લુડગી બોલી કે લુડગા તું કેતો તો ને સમય આવે એટલે દેવી બતાવે છે ક્યાં છે તારી દેવી ક્યાં છે તારી દેવી તો એમ કહેવાય મારા બાપ લુગા પાયા સાપ ઉભી રહી ગયો સાપ ઉભી રહી ગયો રવાદા લુડકી મને લુડકાના ટકોરા નથી મને લુડકાની દેવી મને લુણગીને તો દીકરો નહોતો દીધો પણ ગોપી પટેલ દીકરો તે દીધો તો ને મારા પેટના જણા ઘોડે ઉછેરી મોટો કરતી હતી તારાથી જોયું નહોતું મારી દેવી હકદડી બોલે રેવા દે લુણગી રેવા દે મારો લુણગો નનામીના શાર આટા ફરી અને જમણા પગનું ખેબું મારે અને મડાના બંધ તોડતી જો પાછી પડું નનામીના શાર આટા ફરી જમણા પગનું ખેબું માર્યું તમારો બાપો પોતાના મડાની સાયા લાગી જાય દીકરો તો હજીવન થઈ જાય પછી દેવી હકદલી કહે છે કે જા લુણકી હવે ગંગાજી જા અને ગંગાજી જઈને ગંગાજીનું પાણી લઈ આવી અને મારા લોકોને હવે નવડાઈ લાય કાંઈ વાંધો નહીં મળે કસોટી મેલી છે ને મારી તમે મારે આટલી કસોટી હું ખમી લઈશ અને મારી બા લુણકી ભાગ્યા પગે હાલી નીકળ્યો કસોટી આપણી માથે જ આવે મહિને મૈયારણું હામી મારી માં લુણકીને પૂછીશ કે ડોશી ક્યાં જાશ બેન મારા ભુવાને મડાઈની સાયા લાગી ગઈ મારા ભુવાને સાયા લાગી ગઈ મારા ભુવાને મડાઈની સાયા લાગી છે એટલે ગંગાજી આવશું ગંગાજીનું પાણી લાવવા આવલી મહિની મૈયારણું ભૂલી ડોશી અમે ગંગાજી જીત્યું અને પાણીના દેગડા ગંગાજીના ભરેલા છે હાલે લઈ જા અમારીમાં લોટકી ત્યાંથી એક દેગડું લઈ પાછી વળી અને મારા બાપ લોણગાને નવરાવી ગંગાજીના પાણીએ આમ દેવીનો મઢલો
દેવીના મંડળ સામે મારો બાપ લોકાને બેહાડ્યો અને ફળિયાની માલિકા મારી માં લોહી બેઠી છે અને તા ઓરતા બોલી આવી હો હા હવે મજા આવે સાહેબ વાતની મજા આવે છે મારી માં લોડકી કે છે માં તને કોકડી તને ગુગળનો કાઢ્યો તને તેલનો ફરસલો આ કોઈ છે મારું વાગ્યા મેળું મારું ભાગ્યું નહીં મારું ભાગ્યું નહીં સાચી જિંદગી એક ટૂંકમાં વાત કરું ને મારા બાપ લુણકા ને મારી માં લુણકી ના આહુડા લુસા મારી માં હકદડી અને વસન કે જા લુણકી એક લાડે બે દીકરા દઉં જહાણ વહાણ જેવા તો માનશે દાદા લુણકી ની દીવીએ દીધા હતા હકદડીએ દીધા હતા